હેલો ફ્રેન્ડ્સ, હર્ષના કિચન મેનુમાં તમારું સ્વાગત છે. ગરમીની સિઝન શરૂ થઈ ગઈ છે ત્યારે બધા લોકો ઠંડા પીણા પીવાનું વધારે પ્રિફર કરતા હોય છે. તો આજના સ્પેશિયલ મેનુમાં આપણે સ્ટ્રોબેરી ફ્લેવર અને ફુદીના ફ્લેવરની સોડા બનાવીશું. રેસીપી શેર કરતાં પહેલાં જો તમે મારી ચેનલ ઉપર નવા હોવ તો મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકન પર ક્લિક કરો, જેથી મારા બધા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. મેં અહીંયા પહેલાં નાના મિક્સર જારમાં અડધી વાટકી જેટલી લીલી કોથમીર લીધી છે અને એને ધોઈને મેં સાફ કરી લીધી છે. ત્યારબાદ તેમાં અડધી વાટકી જેટલા ફુદીનાના પાન ઉમેરીશું. મેં અહીંયા લીલી કોથમીર અને ફુદીનાના પાન બંને સરખા પ્રમાણમાં લીધા છે. ત્યારબાદ તેમાં એક નાનો ટુકડો આદુ ઉમેરીશું. તમને થોડો તીખો ફ્લેવર જોઈતો હોય તો તમે એક નાનું લીલું મરચું પણ ઉમેરી શકો છો. પછી એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. હવે આપણે એને પીસી લઈશું. ત્યારબાદ બીજા મિક્સર જારમાં મેં અહીંયા 15થી 20 જેટલી સ્ટ્રોબેરી લીધી છે અને મેં અહીંયા 15થી 20 જેટલા ફુદીનાના પાન ઉમેર્યા છે. પછી એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને તમારે જો જલજીરાનો ઉપયોગ કરવો હોય તો તમે જલજીરાનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે એને પીસી લઈશું. તમે જોઈ શકો છો મેં બંનેને પીસી લીધા છે અને ફુદીના ફ્લેવરમાં મેં પીસતી વખતે થોડું લીંબુ ઉમેર્યું છે. તો ચાલો હવે આપણે સોડા બનાવી લઈએ. મેં અહીંયા શોર્ટ્સના જે નાના ગ્લાસ આવે છે એમાં બંને ફ્લેવરને કાઢી લીધા છે અને સોડા માટે મેં મોટા ગ્લાસ લઈ લીધા છે. પછી એમાં મેં એક ક્યુબ બરફ ઉમેર્યો છે. બજારમાં 500 mlની જે સોડાની બોટલ મળે છે એ મેં લીધી છે. એમાંથી આપણે 5 ગ્લાસ જેટલી સોડા બનાવી લઈશું. સોડાને મેં અહીંયા એકદમ ઠંડી કરી લીધી છે. ગ્લાસમાં સોડા એકદમ ફૂલ નથી ભરવાની, એને પોણા ભાગના ગ્લાસ ભરવાના છે. ત્યારબાદ આ બંને શોર્ટ્સના ગ્લાસ જે ભર્યા છે એને લઈને ધીમેથી સોડાના ગ્લાસમાં છોડી દઈશું. તમે જોઈ શકો છો શોર્ટ્સના ગ્લાસને સોડામાં મૂક્યા તો ફીણ બધું બહાર આવ્યું છે. જેવી બજારમાં ઠંડા પીણાની દુકાનમાં સોડા મળે છે તેવી આપણી સોડા બનીને રેડી થઈ ગઈ છે. અને હા, શોર્ટ્સના ગ્લાસ તમે સોડામાં નાખશો અને ઉપર ફીણ આવશે તેવી તરત જ તમારે સોડા પીવાની છે. તમે પણ જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે તમને રેસીપી કેવી લાગી છે. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો.